સૌ પહેલા જય માતાજી, જય શ્રી કૃષ્ણ। આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે ગીત સાંભળતા હોય તો આ વિડીયો પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો। આજના વિડીયોમાં આપણે 3D એલિવેશન કેવી રીતે તમે મૂકી શકો તમારા મોબાઈલમાં, તો આ વિડીયોને તમે હજી લાઇક ન કરી લાઇક કરી દેજો। તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ। તો ફટાફટ પહેલાં આપણે એપ્લિકેશનને ઓન કરી લઈએ। એપ્લિકેશન ઓન કર્યા બાદ હું તમને બધાય સેટિંગ પહેલાં સમજાવી દઉં। તો આ રીતે આપણે એપ્લિકેશનને ઓન કરી લીધું। ઓન કર્યા બાદ તમે જોઈ શકો છો આ રીતના તમને આની અંદર અલગ અલગ પ્રકારના મ્યુઝિક જોવા મળશે। તમારે ક્યાં મ્યુઝિકને સેટ કરવું એ તમારે સેટિંગ કરવાનું છે। જો ઉપર સેટ કરવું તમે ઉપર સેટ કરી શકો છો, અને જો તમારે નીચે સેટ કરવું તમે આ રીતે નીચે પણ સેટ કરી શકો છો। એ સેટ કર્યા બાદ નીચે તમને એક ઓપ્શન જોવા મળશે ડન, તો એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું। ક્લિક કર્યા બાદ એપ્લિકેશન આખું ઓન થઈ જશે। એપ્લિકેશન ઓન કર્યા બાદ આની અંદર તમને અલગ અલગ પ્રકારના એલિવેશન જોવા મળશે। જે રીતનું તમને એલિવેશન તમારે મૂકવાનું હોય એ રીતનું એલિવેશન ઉપર તમારે ક્લિક કરી દેવાનું। ક્લિક કર્યા બાદ આ રીતની તમારે પરમિશન અલાવ કરી દેવાની। પરમિશન અલાવ કર્યા બાદ તમે જોઈ શકો છો આ રીતનું તમને એલિવેશન તમે મૂકશો તો એ રીતનું તમને જોવા મળી જશે। અને જો તમારે એને નીચે કેવી રીતે સેટિંગ કરવું એ પણ હું તમને આગળ સમજાવવાનો છું। તો હજી તમે વિડીયોને લાઇક ન કરી વિડીયોને લાઇક કરી દેજો। તો હવે હું તમને એ સમજાવી દઉં આ એલિવેશનને તમારા મોબાઈલમાં તમે કેવી રીતે સેટ કરી શકશો। તો જે એલિવેશન ઉપર તમે ક્લિક કરશો એની નીચે તમને કંઈ અપ્લાયનો એક ઓપ્શન જોવા મળે, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું। ક્લિક કર્યા બાદ અહીં નીચે એક સેટિંગનો ઓપ્શન જોવા મળે, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું। ક્લિક કર્યા બાદ અહીંયા તમારે આ રીતનું એક સેટિંગ કરી નાખવાનું છે। જો તમને સેટિંગ એ કંઈ ફાવે નહીં તો નીચે તમારે ડન ઉપર ડાયરેક્ટ ક્લિક કરી દેવાનું, એ સેટિંગ કરેલું હશે। અને જો સેટિંગ ફાવે તો તમે અહીંથી સેટિંગમાં કોઈ પણ વસ્તુ કરી શકો છો। તો એ સેટિંગ કર્યા બાદ હવે હું તમારી સામે મ્યુઝિકને ઓન કરવાનું છે। જે રીતે આપણે મોબાઈલમાં ગીત સાંભળીએ છીએ તો એ રીતે હું ગીતને ચાલુ કરું। તો આ રીતે મેં ગીતને ચાલુ કરી દીધા છે, એ પણ તમે જોઈ શકો છો। તો આ રીતનું તમને અહીં એલિવેશન જોવા મળી જશે। જો તમે તમારા મોબાઈલમાં જે ઉપર તમે એલિવેશન આ રીતનું સેટ કરશો તો ઉપર પણ તમને આ રીતનું એલિવેશન જોવા મળશે। તો તમારી સામે હું ગીતને બંધ કરી દે તો ત્યાંથી એલિવેશન વયું જશે। તો આ રીતનું તમારા મોબાઈલમાં પણ તમે એલિવેશન સેટ કરી શકો છો। તો હવે હું તમને એ દેખાડી દઉં એપ્લિકેશનને કેવી રીતે ડાઉનલોડ કરવું। તો હજી તમે મને કમેન્ટ ન કરી કમેન્ટ કરી દેજો। તો ફટાફટ આપણે પ્લે સ્ટોરને ઓન કરી લીધું। પ્લે સ્ટોર ઓન કર્યા બાદ અહીંયા તમારે સર્ચ કરવાનું છે મ્યુઝિક। તમારે મ્યુઝિક નેવબર સર્ચ કરવાનું છે। સર્ચ કર્યા બાદ 3+ રેટિંગ છે અને 1 મિલિયન ડાઉનલોડ। તો ફટાફટ ડાઉનલોડ કરી લેજો। વિડીયો ગમ્યો હોય તો વિડીયો જોવા માટે બધાને થેન્ક યુ।